विद्यार्थी मित्रों हवे धोरण 11 ની અંદર આપણે એક લેક્ચर ભણ્યા તો તમે બધાય અણુભાર ગણ્યા હતા તો કે બરાબર છેલ્લે હોમવર્કમાં ઈ પણ અણુભાર બધાએ ગણ્યા હશે। હવે અણુભાર તમને ગણતા આવડી ગયો વિદ્યાર્થી મિત્રો, તો હવે એનાથી આગળ તુલ્યભાર જેને અંગ્રેજીમાં ઇક્વિવેલન્ટ વેઇટ તરીકે ઓળખવામાં આવે। હવે તુલ્યભાર કઈ રીતે ગણાય ધ્યાન આપજો। તો તુલ્યભાર કોઈ પણનો ગણવો હોય તો એનું સૂત્ર છે તુલ્યભાર इक्विवेलेंट वेट और अणुभार ने मोलेक्युलर वेट कहवाय। हवे तुल्यभार एसिडनो पण होय, बेઝનો पण होय ने कोई तत्वनो पण होय। तो ध्यान आपजो, આપણે तुल्यभारनी सूत्र लखीए। सूत्र तो कोईपणनो तमारे तुल्यभार गोतवो होय तो अहींया एनो अणुभार एने भाग्या एसिडिकता अथवा बेઝિકતા। हाँ बड़ो अँ हूँ लखू एसिडनो तुल्यभार एसिडनो तो अणुभारना छेदमां बेઝિકતા आवे। बेઝ लखू बेઝનો तुल्यभार बेઝનો तुल्यभार तो अणुभार भाग्या शुं आवे एसिडिकता। आपणे आ सूत्र एक हाल पूरतुं याद राखवानुं छे। आ बे सूत्र पण हूँ तमने मात्र जाण माटे कहूं। तमारे कोई तत्वनो तुल्यभार गोतवो होय, कोई तत्वनो तुल्यभार तो अहींया आवशे ए तत्वनो परमाणु भार एने भाग्या एनी संयोजकता। अने एक कोई रेडॉक्स प्रक्रिया आपेली होय, आ बधुं हुं विगतवार पछी चर्चा करशुं। अने रेडॉक्स प्रक्रिया माटे तमारे तुल्यभार गोतवो होय तो अहींया ए पदार्थ जे आप्यो होय एनो अणुभार, पदार्थनो परमाणुभार अथवा तो तत्वनो परमाणुभार भाग्या तेना ऑक्सिडेशन आंकमां थतो फेरफार। ऑक्सिडेशन आंकमां थतो फेरफार। अहींया तमे पदार्थनी जग्याए तत्व पण लखी शको ए तत्वनो। आ सूत्र आपणे हाल पूरती अत्यारे चर्चा नहीं करिए, समय हशे तो हूँ आनी एकादी माहिती आपी दईश। हवे आ तुल्यभार आ त्रण ए पहेला तत्व अहींया लखुं छुं, ध्यान आपजो। तत्व तो क्यांक सोडियम खबर छे, मेग्नेशियम खबर छे ने एल्युमिनियम खबर छे। आ दरेकना परमाणु भार लखुं अहींया। सोडियमनो परमाणु भार 23 आ तो खबर छे, मेग्नेशियमनो 24 અને એલ્યુમિનિયમનો 27। વિદ્યાર્થી મિત્રો કોપર લખવું હોય તો 63.5 બરાબર। આ હુકામે લખ્યા એ હું તમને હમણાં છેલ્લે કહું। હવે ધ્યાન આપજો, આપણે આ સૂત્ર એના ઉપરથી તુલ્યભાર ગોતીએ, અણુભાર ભાગ્યા એસિડિકતા અથવા બેઝિકતા। તો ધ્યાન આપજો, આપણે પહેલો તુલ્યભાર ગોતીએ HCl નો। તો HCl નો તુલ્યભાર તો એનું સૂત્ર શું થાય तो के अणुभार तो के कयो तो के जेते पदार्थनो एटले के HCl नो अणुभार एने भाग्या एसिड छे एसिड तो अहींया आवशे एनी बेઝિકતા। पेला सूत्र लखता आवडुं तो के हाँ ध्यान आपो। चलो बीजो H2SO4 नो तुल्यभार गोतवो छे। H2SO4 नो तुल्यभार तो H2SO4 नो अणुभार भाग्या एनी बेઝિકતા। आ रीते तमे लखी शकशो H2SO4 नो अणुभार। चालो हवे आनी किंमतो मूकीए। भाई HCl नो अणुभार पहला लेक्चर में भण्या हता, मैं तमने मोढे करवानो कीधो तो केटलो हतो तो के 36.5। HCl नी बेઝિકતા केटली छे 1 तो 36.5 भाग्या 1 एटले 36.5 અને ગ્રામ તુલ્યભાર છે એટલે તુલ્યાંક એકમ આવશે ગ્રામ પ્રતિ તુલ્યાંક। H2SO4 નો અણુભાર કેટલો હતો 98। H2SO4 છે તેની બેઝિકતા 2 છે તો 98 ભાગ્યા 2 એટલે 49 તો ગ્રામ પ્રતિ તુલ્યાંક। હવે સાહેબ આ એકડો ક્યાંથી આવ્યો, આ બગડો ક્યાંથી આવ્યો? જે તમે એસિડિકતા ને બેઝિકતા કીધા વિદ્યાર્થી મિત્રો, અહીં જે પદાર્થ આપ્યો ને પદાર્થ એનું આયનીકરણ करो। आयनीकरण
તો HCl માં એક H છે અને એક Cl છે. અહીં કેટલા H છે? એક, એટલે અહીં એક કર્યું છે. H2SO4 એનું આયનીકરણ કરો ચાલો, તો કે H પ્લસ વત્તા SO4 માઇનસ 2, તો H2SO4 થઈ ગયા. પણ H કેટલા છે? 2. સંતુલિત કરો, બગડો મૂકી દો. હવે અહીં કેટલા H છે? 2, એટલે અહીં લખ્યું. તો કે હવે બરે હવે અમુક અહીંયા હોય એવા દેખાતા નથી, તગડો હોય તો તગડો હોય એવું જરૂરી નથી, એની ચર્ચા તો આપણે નિરાતે કરશું. હવે તમને આ 2, હવે એક ત્રીજો, આવા 5 તો યાદ રાખવાના જ છે. HNO3 નો તુલ્ય ભાર ગણવો ચાલો. HNO3 એનો તુલ્ય ભાર, તો ચલો HNO3 નો તુલ્ય ભાર કઈ રીતે આવે? તો ઉપર હું લખશું તો કે HNO3 એનો અણુભાર એને ભાગ્યા એની બેઝિકતા. HNO3 નો અણુભાર કેટલો? તો કે 63, એને ભાગ્યા 1. 1 ક્યાંથી આવ્યા? આની આયનીકરણમાં એક જ H પ્લસ છે, બરાબર. એટલે 63 ભાગ્યા 1 એટલે જવાબ આવશે 63 ગ્રામ પ્રતિ તુલ્યાંક. ચલો હવે તો એસિડની વાત થઈ. હવે બેઝિક લઈએ એકાદો, તો કે NaOH નો NaOH નો તુલ્ય ભાર. ચાલો NaOH નો, તો કે અહીંયા સૂત્ર શું આવશે? તો કે NaOH નો અણુભાર એને ભાગ્યા આ બેઝ છે, બેઝ તો બેઝિકતા નહીં આવે, અહીંયા લખશું એની એસિડિકતા. તો NaOH નો અણુભાર કેટલો હતો? તો કે સાહેબ 40 ભાગ્યા 1 એટલે જવાબ આવશે 40 ગ્રામ પ્રતિ તુલ્યાંક. 40 એકડો કેમ આવ્યો? એક જ OH છે. આયનીકરણ કરો Na પ્લસ અને OH માઇનસ. ટૂંકમાં જેટલા H પ્લસ હોય એ અને OH માઇનસ એ એની એસિડિકતા થશે. હજી આવું એક પાંચમું જે આપણે જરૂરિયાત પડશે દાખલામાં, NaOHની જગ્યાએ વિદ્યાર્થી મિત્રો આપણે KOHનો તુલ્ય ભાર ગોતવો છે. ચાલો તો આપણે આની જેમ સૂત્ર લખતા આવડે. ચલો KOHનો અણુભાર ભાગ્યા એની એસિડિકતા. KOHનો અણુભાર ભાગ્યા એની એસિડિકતા. હવે પહેલો લેક્ચર યાદ કરો વિદ્યાર્થી મિત્રો. KOHનો અણુભાર ગણતા શીખવાડો તો કેટલો હતો? તો કે 56. તો 56 એને ભાગ્યા 1 એટલે જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 56 ગ્રામ પ્રતિ તુલ્યાંક. આ બધાએ આ રીતે તમે તુલ્ય ભાર ગણી શકો. હવે મોસ્ટ IMP તમારે દાખલા ગણવા માટે આટલી ફરજિયાત વસ્તુ યાદ રાખવાની જ છે. કઈ? તો કે આગળનો પહેલો લેક્ચર ભણ્યા ઈ અને આ બીજો લેક્ચર ભણ્યા ઈ બે એનું અહીંયા તમને પદાર્થ, અહીંયા એનો અણુભાર અને અહીંયા એનો તુલ્ય ભાર. આપણે 5 આ ફરજિયાત યાદ રાખવાના છે. એક HCl, એક H2SO4, એક HNO3, એક NaOH અને એક KOH. આ બધાના અણુભાર પહેલા લેક્ચરના યાદ કરો. HCl નો 36.5, આનો 98, આનો 63, આનો 40 અને આનો 56. વિદ્યાર્થી મિત્રો આ બધાના તુલ્ય ભાર અહીંયા ગણ્યા જ છે. એ જવાબ અહીંયા મૂકી દો. આમાં એકમાં જ અડધું થયું. જો એટલું યાદ રાખજો. એક જ H હોય ને એક જ OH હોય ને, સાંભળજો વાત, એક જ H પ્લસ હોય, એક જ H પ્લસ, અથવા એક જ OH હોય, એક જ OH, તો છોકરાઓના અણુભાર ને તુલ્ય ભાર બે હરખા થાય. એની સાબિત અહીંયા બરાબર. પણ જો બે અહીંયા KOH બે હોય, MgOH ટ્વાઇસ લખું, MgOH ટ્વાઇસ, તો બે છે બરાબર, તો ભાગ્યા બે થાય તો એના અડધો થઈ જશે. તો આ આટલું તુલ્ય ભાર યાદ રાખજો. એક વખત નજર કરી લ્યો. વિદ્યાર્થી મિત્રો આ બધું ફરજિયાત મોઢે કરવાનું છે. HCl નો અણુભાર ગમે ત્યારે પૂછે, તુલ્ય ભાર પૂછે, H2SO4 પૂછે, NaOH પૂછે, KOH, NaOH નો તુલ્ય ભાર પૂછે, NaOH તો 40, અણુભાર તો કે 40, KOH તો કે 2 56 56.
HNO3 63 H2SO4 યાદ રાખજો 98 અને 49 કેમ થઈ ગયા એ મેં તમને સાબિતી આપી। હવે વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, કોઈ તત્વ માટે તમને પૂછે, તત્વ માટે બરાબર, ધારો કે એમ પૂછે કે Na નો તુલ્ય ભાર કેટલો, Na નો તુલ્ય ભાર, તો તત્વ છે તો મેં અહીંયા તત્વનું સૂત્ર લખ્યું, જો તત્વનો પરમાણુ ભાર ભાગ્યા એની સંયોજકતા। તો અહીંયા તત્વનો તુલ્ય ભાર ગોતવો હોય તો તત્વનો પરમાણુ ભાર ભાગ્યા એ તત્વની સંયોજકતા। તો અહીંયા કયું તત્વ છે ભાઈ? Na। તો અહીંયા Na નો પરમાણુ ભાર કેટલો? તો જો લખ્યો છે 23। છોકરાઓ એની સંયોજકતા કેટલી? તો કે યાદ છે Na છે ને, Na +1 હોય તો સંયોજકતા એટલે +1, ઉપર જે વીજભાર હોય ને, અહીં વીજભાર હો ઉપર, અહીંયા જે વીજભાર, એની વાત પછી નિરાતે કરશું ક્લાસમાં બરાબર, એની સંયોજકતા કહેવાય તો ભાગ્યા +1, તો 23 ભાગ્યા +1 કરશો એટલે 23, તો Na નો તુલ્ય ભાર 23 આવે। આ જ રીતે વિદ્યાર્થી મિત્રો Mg નો ગોતો, હાલો Mg નો તુલ્ય ભાર ગોતવો છે તો શું થાય? તો કે Mg નો પરમાણુ ભાર એને ભાગ્યા એની સંયોજકતા। તો ચલો મેગ્નેશિયમનો પરમાણુ ભાર તો કે લખ્યો જ છે પહેલાં તમને 24। હવે સંયોજકતા તો કે સાહેબ Mg ઉપર +2 વીજભાર હોય, +2, તો અહીંયા +2, તો 24 ભાગ્યા 2 કરશો એટલે 12 આવશે। આ તત્વનો તુલ્ય ભાર એવો। હજી એક આવું ગણિત લઈએ છેલ્લે કે એલ્યુમિનિયમનો તમને તુલ્ય ભાર પૂછે, એલ્યુમિનિયમનો તો કે એલ્યુમિનિયમનો પરમાણુ ભાર ભાગ્યા એની સંયોજકતા। ચલો એલ્યુમિનિયમનો પરમાણુ ભાર તો કે 27, આવું ક્યાંક કીધું હતું, અને એલ્યુમિનિયમ ઉપર +3 વીજભાર હોય, આવું ક્યાંક ખબર છે, તો Al +3, તો જવાબ આવશે 9। વિદ્યાર્થી મિત્રો આ મેં તમને વાત કરી તત્વ માટે, એ આ ચેપ્ટરમાં ક્યાંય નહીં આવે બરાબર, બીજી એક્ઝામ માટે તમે તૈયારી કરતા હોય એના માટે આવશે। આપણે આ 5 પદાર્થો એના અણુભાર અને તુલ્ય ભાર ફરજિયાત યાદ રાખવાના છે। કઈ રીતે આવે એ મેં તમને ગણતરી શીખવાડી। આ સિવાયના પણ ઘણા બધા છે, પણ હાલ પૂરતા આપણે આ 5 યાદ રાખશું। તો હવે આ લેક્ચર બરાબર જે તુલ્ય ભાર તમને ગણતા આવડો, અણુભાર ગણતા આવડો, હવે એના ઉપરથી મોલારિટી, નોર્માલિટી, જે સાંદ્રતાના એકમો છે એની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું। તો આ લેક્ચર પૂરતો આજે અહીં સુધી રાખીએ। થેન્ક યુ।